હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ. આજે આપણે બનાવીશું વધેલી રોટલીમાંથી એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો, જેને તમે બાળકોને સાંજની હલકી ફુલકી ભૂખમાં બનાવીને આપી શકો છો. ખાવામાં આ નાસ્તો એકદમ ક્રિસ્પી અને હેલ્ધી હોય છે અને સ્વાદમાં બિલકુલ જે રીતે આપણે કચ્છી દાબેલી ખાતા હોય એવો જ લાગે છે. એમ તો આપણે વધેલી રોટલીમાંથી ઘણી બધી રેસીપી બનાવતા હોય છે, પણ જો હવે તમારા ઘરે રોટલી વધી જાય તો આ ટેસ્ટી નાસ્તો ટ્રાય કરવાનું બિલકુલ પણ ના ભૂલતા. આ એકદમ ઓછા સમયમાં બની જાય છે. તો ચલો એને બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી દીધું છે. એમાં આપણે 1 ટેબલસ્પૂન તેલ ઉમેરીને એને ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે એમાં 1/4 ટીસ્પૂન એટલે કે 5 ચમચી હિંગ ઉમેરીશું. 1 ટેબલસ્પૂન દાબેલીનો મસાલો ઉમેરીશું. અહીંયા મેં હોમમેડ દાબેલી મસાલો લીધો છે, જેની રેસીપીની લિંક નીચે હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. 1 ટેબલસ્પૂન મેં એમાં કશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, જેમાં તીખાસ માટે અડધી ચમચી તીખું લાલ મરચું પણ મિક્સ કર્યું હતું. તો અડધી મિનિટ આ મસાલાને આપણે સાંતળી લેવાનું છે. અડધી મિનિટ સાંતળી લીધા પછી હવે આપણે એમાં 2 ટેબલસ્પૂન જેટલી ખજૂર અને આંબલીની ખાટી મીઠી ચટણી ઉમેરીશું. હવે એમાં આપણે 1/3 કપ એટલે કે 80 ml જેટલું પાણી ઉમેરવાનું છે, જેથી આપણા મસાલા અને ચટણી જે છે બળી ના જાય. આખી પ્રોસેસમાં આપણે ગેસની જે ફ્લેમ છે એને હવે સ્લો જ રાખવાની છે. હવે એની અંદર આપણે એક નાની ચમચી જેટલી લસણની ચટણી એડ કરવાની છે અને બરાબર આપણી બધી જ વસ્તુને મિક્સ કરી લઈએ. જે રીતે દાબેલીનો માવો હોય છે એવો જ એનો સ્વાદ આવશે. હવે એમાં આપણે 2 ટેબલસ્પૂન જેટલી દળેલી ખાંડ ઉમેરીશું. દળેલી ખાંડ ઓછી લાગે તો બીજી પણ એડ કરી શકાય છે અને બરાબર મિક્સ કરીને આપણે એમાં એક મોટી સાઇઝના બાફેલા બટાકાનો માવો ઉમેરીશું. ગ્રામમાં મેં 150 ગ્રામનો એક બટાકો લીધો હતો મોટો, એને મેં બાફીને છોલીને છીણી લીધો છે. તો સ્વાદ મુજબ એની અંદર હવે આપણે મીઠું ઉમેરી દઈએ. બરાબર આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે અને ધીમા તાપે 3 થી 4 મિનિટ માટે આપણે એને કૂક કરવાનું છે, જેથી જે આપણે એમાં મસાલા ઉમેર્યા છે એમાં જે કચાશ હોય એ પણ નીકળી જાય અને આની જે કન્સિસ્ટન્સી છે એ પણ થોડી ગાઢી થઈ જાય. એકદમ વધારે પડતું ગાઢું પણ નહીં અને એકદમ પતલું પણ નહીં, એ રીતનું આપણે મીડિયમ કન્સિસ્ટન્સીનું રાખીશું. તો અહીંયા તમે જોઈ શકો છો 3 થી 4 મિનિટ માટે મેં એને કૂક કર્યું છે અને કન્સિસ્ટન્સી પણ એકદમ પરફેક્ટ છે. તો હવે ગેસ બંધ કરી અને ઠંડુ થવા દઈએ. હવે અહીંયા મેં એક સ્ટીલની પ્લેટ લઈ લીધી છે. એની અંદર આપણે થોડું ઠંડુ થઈ જાય એ પછી જે આપણે બટાકાનો માવો એડ કર્યો છે એ એડ કરી દેવાનો છે અને આ માવાને આપણે સરસ રીતે પ્લેટમાં ફેલાવી લેવાનો છે. તો આ રીતે બરાબર સ્પ્રેડ કરી દીધા પછી ઉપરથી થોડા ઝીણા સમારેલા લીલા ધાણા, થોડી મસાલા સિંગ અને દાડમના દાણા આપણે સ્પ્રિંકલ કરી લઈશું. હવે એની ઉપર આપણે થોડા ઝીણા સમારેલા કાંદા એડ કરી દઈશું અને થોડા ઝીણા સમારેલા આપણે ટામેટાં એડ કરવાના છે. તો બરાબર આપણે પ્રેસ કરી લઈશું. હવે અહીંયા મેં લંચની એક વધેલી રોટલી લઈ લીધી છે અને એની ઉપર મેં 1 ટેબલસ્પૂન ટોમેટો કેચઅપ એડ કર્યો છે, 1 નાની ચમચી લસણની ચટણી એડ કરી છે અને 1 ચમચી તીખી ગ્રીન ચટણી એડ કરી છે. ત્રણેયને સરસ રીતે આપણે આ રીતે મિક્સ કરીને આખી રોટલી પર ફેલાવી લેવાનું છે. તો આ રીતે ત્રણેય ચટણી બરાબર ફેલાવી લીધા પછી હવે આપણે રોટલીની એક સાઈડ ઉપર આપણે જે અત્યારે બટાકાનો માવો તૈયાર કર્યો છે દાબેલીવાળા સ્વાદનો, એ આ રીતે એડ કરવાનો છે. રોટલીની અડધી સાઈડ ઉપર જ આપણે આ રીતે માવો મૂકીશું. હવે ઉપરથી આપણે થોડી મસાલા સિંગ એડ કરવાની છે. આ મસાલા સિંગથી આ નાસ્તામાં એકદમ સરસ ક્રન્ચીનેસ આવશે. થોડા ઝીણા સમારેલા કાંદા એડ કરીશું અને થોડા ઝીણા સમારેલા ટામેટાં એડ કરીશું. ટામેટાં અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે સ્કીપ કરવા હોય તો કરી શકો છો. થોડાક આપણે હવે દાડમના દાણા અને લીલા ધાણા સ્પ્રિંકલ કરી દઈશું અને થોડી આપણે બારીક જે બેસન સેવ આવે છે એ આ રીતે એડ કરી દઈશું. હવે જે રોટલીની બીજી સાઈડ છે એને આપણે આ રીતે આના ઉપર ફોલ્ડ કરી દઈશું અને સેમ આ જ રીતે હું બીજી પણ એક રોટલીમાંથી આ નાસ્તો રેડી કરી લઈશ. હવે મેં ગેસ ઉપર એક ડોસો તવો ગરમ કરવા મૂકી દીધો છે. એની ઉપર આપણે 1 ચમચી તેલ એડ કરીને બરાબર એને ફેલાવી લઈશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે એની ઉપર જે રોટલીનો નાસ્તો બનાવ્યો હતો એ મૂકી દેવાનો છે અને ધીમા તાપે આપણે નીચેથી એને એકદમ સરસ ક્રિસ્પી થાય ત્યાં સુધી શેકાવા દઈશું. જ્યારે નીચેથી એ સરસ શેકાઈને ક્રિસ્પી થઈ જાય ત્યારે ઉપરની સાઈડ પણ આ રીતે આપણે એના પર તેલ લગાવી દઈશું. તમારે જો તેલની જગ્યાએ બટરનો યુઝ કરવો હોય તો પણ કરી શકો છો. બટરથી તો એનાથી પણ વધારે ટેસ્ટી લાગશે. તો બીજી બાજુ એને આપણે ફેરવી દઈએ તાવેથાની મદદથી અને બીજી બાજુથી પણ આપણે ક્રિસ્પી થાય ત્યાં સુધી સરસ એને શેકી લેવાનું છે.
જ્યારે બંને બાજુથી આપણી જે રોટલી છે ક્રિસ્પી થઈ જાય ત્યારે આપણે આ નાસ્તાને એક પ્લેટમાં કાઢી લઈએ. જો તમે પહેલાં ક્યારે આ દાબેલી જેવા સ્વાદનો નાસ્તો ટ્રાય ના કર્યો હોય તો એકવાર આ રેસીપી ચોક્કસથી ટ્રાય કરજો. તમે એને બ્રેડ વગરની દાબેલી કે પછી દાબેલી સેન્ડવિચ પણ કહી શકો છો. તો હવે આપણે એને કટ કરી લઈએ. ઉપરથી આ એકદમ ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ હોય છે અને સ્ટફિંગ પણ તમે જોઈ શકો છો બિલકુલ ઓછું નથી, એકદમ પરફેક્ટ આપણે સ્ટફિંગ ફિલ કર્યું છે. તો હવે આ નાસ્તાને આપણે થોડો વધારે ગાર્નિશ કરીશું જેથી દેખાવમાં પણ એ સુંદર લાગે અને ખાવામાં પણ વધુ ટેસ્ટી લાગે. તો અહીંયા એક પ્લેટની અંદર મેં બારીક બેસન સેવ લઈ લીધી છે. એની અંદર આપણે બંને સાઈડ જે સ્ટફિંગ લાગેલું છે ત્યાંથી આ રીતે બારીક જે સેવ છે એ કોટ કરી લઈશું. ઉપરથી આપણે થોડા ઝીણા સમારેલા કાંદા અને દાડમના દાણા પણ મૂકી દઈશું. અને આ જ રીતે આપણે જે બાકીની બધી જ સેન્ડવિચ છે રેડી કરી લેવાની છે. આ સેન્ડવિચને તમે બાળકોના લંચ બોક્સમાં પણ પેક કરીને આપી શકો છો. ચટપટું હોવાની સાથે સાથે જ આ દાબેલી સેન્ડવિચ જે છે ખાવામાં હેલ્ધી પણ છે. તો એક વખત તમે આ રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવજો જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. અને જો તમારે મારી આ જ રેસીપી હિન્દીમાં જોવી હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.